अभरीपुर अहेवाल बाद तंत्रनी एक्शन सामे आवी छे। तंत्र एक्शन मोड में आव्यु छे। अभरीपुर गाम में भरायेला पाणी अंगे अमारो आ विशेष अहेवाल हतो। न्यूज 18 अहेवाल बाद अधिकारी गाम पर पहोंच्या। मामलतदार टीडीओ सहित अधिकारी धामा जोवा मळ्या। पाणी भरावा अंगे मामलतदारनुं निवेदन सामे आव्युं छे। वरसाद हतो एटले नहोता आवता। ग्रामजनो पाणीमां हता। भौगोलिक स्थितिना कारणे पाणी भराय छे तो शोर्ट टाइम प्लानिंग थी खास करीने आगळना समयमां आ पाणी ઝડપથી ઓસરશે અને પાણી ઓસરવા માટેની કામગીરી પણ હાથ ધરાઈ છે। अंदर जाए पाणीवाळो विस्तार छे जोयो छे अने झड़पथी पाणीनो निकाल थाय ए माटे व्यवस्था करीए छे। अमे छेल्ला घणा वर्षोथी आ समस्या छे, केम फाइनल जे निवारण छे नथी आवतुं? अहींनी भौगोलिक परिस्थिति जेवी छे के आ विस्तार जे पाणी भराय छे ए નીચાણવાળો વિસ્તાર છે અને ફરતો જે વિસ્તાર છે એ ઊંચાણવાળો વિસ્તાર છે, એટલા માટે પાણીનો નિકાલ નથી ઝડપથી થતો। પણ એનો કાયમી ઉકેલ આવે અને કોઈ નેર વાટે પાણી નદી સુધી પહોંચી શકે ઝડપથી, એના માટેની અમે અહીંથી વિગતવાર દરખાસ્ત કરી અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરીશું। સરપંચ છેલ્લા 3 દિવસથી અનેક અધિકારીઓને ફોન કરી રહ્યા છે, કોઈ મદદ ન આવ્યો। આજે જ્યારે મીડિયા આવ્યું ત્યારે અધિકારીઓ આવ્યા, શું કહેશો બાબતે? ના, એવું નથી। સરપંચ સાથે વાતચીત થઈ હતી અને ટીડીઓ મેડમ સાથે પણ મારે વાત થઈ હતી। પાણી વરસાદ શરૂ હતો ત્યારે તો કોઈ સ્થિતિ એવી હતી નહીં કે આપણે પહોંચી અને સ્થિતિનો ટૂંકમાં તાગ મેળવી શકીએ। આજે વરસાદ બંધ થવાથી હું પોતે જ અહીંયા આવ્યો છું અને સ્થળ જોઈ અને પાણીનો ટૂંકમાં નિકાલ કરવા માટે લાંબા ગાળાની યોજના બનાવવી પડે એમ છે। શોર્ટ ટર્મમાં પાણી ભરાણું છે અને નિકાલ કરી દઈએ એવી સ્થિતિ નથી એટલે ઓકે। તમને જણાવી દઈએ હરમેશ અમારી સાથે સંવાદદાતા અભરીપુર ગામથી આપણી સાથે જ્યાં જોડાયેલા છે। હરમેશ, જે પ્રકારે અત્યારે આ ન્યૂઝ 18 ના ઇમ્પેક્ટ જે રીતના પડ્યા છે, જે રીતે ન્યૂઝ 18 એ આખો અહેવાલ રજૂ કર્યો હતો અને હવે જે પરિસ્થિતિ આવી છે કે તમામ તંત્રના અધિકારીઓ ત્યાં પહોંચી ગયા છે, તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, કેવા પ્રકારની કામગીરી હવે આ પાણીને લઈને ત્યાં કરવામાં આવી રહી છે, ગામના લોકોને જે હાલાકી પડી રહી છે એના માટે કેવા પ્રકારની કામગીરી હાથ ધરાઈ છે? બિલકુલ, કટલાના કટલાલનું જે અભરીપુરા ગામ છે તેમાં જે રીતે કેડતમાં પાણી હતા, ગામજનો છે તે લોકો છેલ્લા 3 દિવસથી પાણીમાં રહી રહ્યા હતા। મકાનમાં પાણી, બહાર ગામમાં પાણી, ખેતરોમાં પાણી, શાળામાં, મંદિરોમાં તમામ જગ્યાએ પાણી હતા। તે જગ્યા ઉપર જયારે રહી રહ્યા હતા ત્યારે ન્યૂઝ 18 ગુજરાતીના આ દ્રશ્યો દેખાયા હતા, પરંતુ તંત્રને કદાચ આ પરિસ્થિતિ છે તે નહોતી દેખાઈ અને તેના કારણથી અને તંત્રના અધિકારીઓ હજુ સુધી આવ્યા નહોતા। પરંતુ આજે સવારથી જયારે ન્યૂઝ 18 ગુજરાતી સતત આ ઘટનાનું કવરેજ કરી રહી હતી ત્યારે હવે મામલતદાર ટીડીઓ સહિતના અધિકારીઓ છે તે લોકો દોડતા આવ્યા હતા। પરંતુ મહત્વની વાત એ છે કે મામલતદારે જયારે ગામમાં પ્રવેશી અને આખી આજે પરિસ્થિતિ છે તેનો જયારે ચિતાર મેળવ્યો ત્યારે તેઓ પણ ચોંકી ગયા હતા કે આ ખરાબ પરિસ્થિતિમાં ગ્રામજનો કઈ રીતે રહી રહ્યા છે। પરંતુ મદદ કરવાની જગ્યાએ તેઓ એક વિવાદિત નિવેદન આપ્યું છે મામલતદારે। તેઓ જણાવ્યું છે કે અત્યાર સુધી વરસાદ હતો, ભારે વરસાદ હતો, તેના કારણેથી હું મારી ટીમ સાથે નહોતો આવી શક્યો, પરંતુ આજે વરસાદ શાંત થયો છે, વરસાદે વિરામ લીધો છે, તેના માટે થઈ અને વરસાદ વિરામ લેતા હું મારી ટીમ સાથે અહીંયા ગામમાં પ્રવેશ્યો છું અને જે ગામના લોકો છે તે લોકોને જરૂર પડે તમામ પ્રકારની મદદ છે તે પૂરી પાડવામાં આવશે અને આજે પાણી છે તે પાણીનો નિકાલ કઈ રીતે કરવામાં આવે તે બાબતો ધ્યાન કલેક્ટરને દોરી અને તમામ જે જરૂરી પગલાં છે તે પણ લેવામાં આવશે। જી બિલકુલ હરમેશ, મહત્વની વાત એ બને છે કે 3 દિવસથી આ ગામના લોકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓથી વંચિત હતા, તો અત્યારે એ લોકોને આ સુવિધાઓ પહોંચાડવામાં આવી રહી છે કે કેમ? બિલકુલ, જે મામલતદાર ટીડીઓ સહિતના જે અધિકારીઓ અહીંયા ઘટનાસ્થળે આવ્યા હતા, ગામમાં તેઓએ મુલાકાત લીધી હતી, તો તે લોકોએ તમામ પ્રકારની બાંયધરી આપી છે અને તમામ પ્રકારની મદદ કરવાની પણ ચોક્કસ બાંયધરી આપી છે। પરંતુ તે લોકોનું જણાવવું છે કે આ જે ગામ છે તે ગામમાં આ સમસ્યા વર્ષોથી છે, કારણ કે નીચાણવાળો વિસ્તાર છે અને આસપાસનો જે વિસ્તાર છે તે ઊંચાણવાળો છે, તેના કારણથી અને આ જે ગામ છે તે ગામમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે। બીજી તરફ વાત કરવામાં આવે તો તેઓનું જણાવવું છે કે આ જે સમસ્યા છે તે સમસ્યાનું નિવારણ લાવવા માટે તે કોઈ શોર્ટ ટર્મનું પ્લાનિંગ નહીં, પરંતુ ખૂબ જ લાંબુ પ્લાનિંગ કરવું પડે તે પ્રકારની જરૂરિયાત અત્યારે લાગી રહી છે। જી હરમેશ, આભાર સમગ્ર માહિતી બદલ। તો ન્યૂઝ 18 ના અહેવાલની ઇમ્પેક્ટ પડી છે અને તંત્રના અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે।